આ પાયલ જે શ્રીમદ રાજચંદ્રે કહ્યું છે, હું તો દોષ અનંતનું ભાજન છું કરુણાળ. અનંત દોષનું ભાજન કહ્યું. પછી આગળ કહે છે, દીઠા નહીં નિજ દોષ તો તરીએ કોણ ઉપાય. પોતાના દોષ જો ના દેખાય તો પછી આગળ તરીએ કેમ ના, એ ડૂબવાની જ વાત રહી ને. એક શ્રીમદ રાજચંદ્રે પોતાના દોષ જોવાથી જ તરાય છે, બેડો પાર થાય છે, મોક્ષે જવાય છે એવું કહ્યું છે સ્પષ્ટ. તમામ જ્ઞાનીઓએ એક જ વાત કરી છે, પોતાના દોષ જોવાથી કર્મમાંથી છૂટાય છે અને પારકાના દોષ જોવાથી કર્મમાં બંધાય છે. જેને જેને છૂટવું એ પોતાના દોષ જોવાના છે. એટલે આપણે જ્યાં આગળ બહુ દોષ થતા હોય, જેને આપણે બીજા શબ્દમાં ચીકણી ફાઇલો કહી, જેની જોડે આપણે જ ચીકણું કરેલું છે. ફાઇલ ચીકણી નથી, આપણે ચીકણું કરેલું છે. આપણને લાગે કે આ આવા છે ને તેવા છે, ના, એ બધા નિમિત્ત છે, મૂળ આપણો જ છે. હિસાબ વગર તો કોઈ ભેગું ના થાય. શું આવી રીતના? એટલે આ જે આપણને કંઈ પણ આવે છે ભોગવાનું, આપણા હિસાબનું જ ફળ છે. હવે એમાંથી છૂટવું હોય તો એનું હૃદયપૂર્વક પશ્ચાતાપ સાથે પ્રતિક્રમણ કરવાનું છે. શું? આમ તો આપણે અક્રમમાં તો ક્ષણે ક્ષણે જાગૃત રહીને ક્ષણે ક્ષણે થતા દોષોનું ક્ષણે ક્ષણે પ્રતિક્રમણ કરવાનું છે. મન, વચન અને કાયાથી દોષ થતા જ હોય છે. શું? અતિક્રમણ થતું જ હોય છે. દોષ કે મન, વાણીથી, વર્તનથી ને મનથી. કોઈના માટે અવળો વિચાર આવે તો એ મનથી દોષ થયો કહેવાય. આમ તો આપણે બેઠા હોય ને બાજુવાળાની કુણી વાગી ગઈ તો કે ઓહ, આને છે કે મહેનત, એવું મેં થઈ ગયું. આને હરખું બેસતા નહીં આવડતું, કુણી મારે છે. એ પેલાને દેખાતું ના એટલે આમ થાય, એમને કુણી વાગી જાય બળી. પણ તો આપણું મહીવાળું મન છે તો બોલી આગળ રહેશે ને, બૂમ પાડશે. હા, તો એ અતિક્રમણ થયું કહેવાય. હા, તરત તેનું પ્રતિક્રમણ કરવાનું કે આ મનથી આપણે છે એને દોષી જ્યારે વ્યવસ્થિત છે ભૂલી ગયા. અરે આમ તો જ્યારે આપણે બધા સત્સંગ પૂરો થઈને ઊભા થવાનું હોય ને એટલામાં કોઈ આવે તો આપણે ના લેવા ના દે, તોય મનમાં થઈ જાય, વિચાર આવી જાય, આ અત્યારે આયા, હવે તો જવાનું થયું કે છે. તે અતિક્રમણ મનથી થયું કહેવાય. હા, એટલે એ બિચારો કેટલો માર દોડ દેશે કે ભાઈ આ નથી પહોંચાયું તોય છેવટે 2 મિનિટ મને જો નીરુબેનનું દર્શન કરવા મળ્યા, મહાત્માઓના મોઢા જોવા મળ્યા, તોય મારો ફેરો સપડે એમ કરીને બાપડો છેક બોરીવલીથી આવતો હોય અને આપણે ડખો કરીએ અત્યારે આવ્યો. એટલે કઈ મુશ્કેલીમાં થઈ હશે એ જાણે. એને તો એટલો પુરુષાર્થ માંડ્યો, ચાલો મોડું તો મોડું પણ મારે 2 મિનિટે મળ્યું બહુ થઈ ગયું, એવા ભાવ સાથે આવતો હોય. અને આપણે કંઈ છે અત્યારે આવવાનું કંઈ ના, બધા પૂરું થયું, શું જોઈને આવ્યો છે એમ એમ ઊંચું. આવી રીતે આવા તો કેટલાય પ્રસંગો મનથી થયા જ કરતા હોય છે. એ ક્ષણે ક્ષણેની જાગૃતિ માગે છે. શું? તરત એનું પ્રતિક્રમણ ખપે. શું? બહાર તો ઠીક, પણ ઘરમાં જેને જોડે રહેતા હોય ત્યાં વધારે થાય. શું? ચીકણી ફાઇલો કઈ ઘરની નજીકની, પછી ઘણા બારે ચીકણી કરી આવતા હોય. હા, ઘરમાં તો હોય પણ બારે કરી આવે ચીકણું. બહાર ચીકણું કેવી રીતના થાય? પેલા કહેશે હું તને જોઈ લઈશ, કે આ કહેશે હું જોઈ લઈશ. લે, હમ ભી કુછ કામ નહીં હે. એટલે થયું તોફાન, ફાઇલ ઊભી થઈ ગઈ. પછી જ્યારે સામું આવે એની વાત થાય કે કોઈ એની વિશે વાતે કરે તોય મેં ઊભું થઈ જાય, એનો શું હિસાબ છે, તો એનું એને જોઈ લઈશ, એ ઊભું થઈ જાય. હા, તારે થાય જ ભાવીને એવું થાય? લે, દેખાય તો ગરીબડો, તારે થાય કે થાય? લે, ટકે નહીં. બહુ અંદર ને અંદર વાળી લઉં કે બહાર સુધી પહોંચવું? એકવાર બહાર પહોંચ્યો છું, એકવાર બહાર જતું રહ્યું તું
બાકી નથી પછી નાન લીધા પછી ક્યારે નથી એકવાર દરિયામાં ડૂબી જવાય તો આવી ગયા બીજી વાર ના ડૂબીએ નહીં. એકવાર ડૂબકી પર મરી ગઈ પછી તો શું વાંધો છે, ફરી વાર નહીં મારીએ કે છે. શું કે છે? ના ના, જ્ઞાન લીધા પછી પછીની વાત છે. હા, એકવાર પહેલાંની તો હિસાબ જ નથી, એ તો ક્યાં ગણવા બે. જ્ઞાન લીધા પછી 8-9 વર્ષમાં એકવાર કે છે. સારી પ્રગતિ કે હવે એકવાર એ ના થાય તો સારું. નહીં થાય નેવર નેવર. નેવર તારે સુધર્યું. તમારે કિરીટભાઈ થઈ જાય કે દેખ લેંગે નહીં છોડેંગે, એ શું સમજે છે એના મનમાં? તા કેવું એવું કોઈ તો થતું નથી, સામે ઉપર દ્વેષ આવે કેવું એક સેકન્ડમાં પાછું એકદમ નોર્મલ થઈ જાય. એ તો સંધ્યાને પૂછે તો ખબર પડે. કઈ ગઈ? આ સાચું કે છે? સાચું કે છે? તારે હા પાડે છે. પણ એક સેકન્ડમાં જરા આગ ચિનગારી લાગે તો એક જ સેકન્ડ બધાને બાળી તો મૂકે. સંધ્યા પ્રૂફ થઈ ગઈ. જ્ઞાનથી પ્રૂફ થઈ. હા, જ્ઞાનથી ચૂપ થઈ. હમણાં ફાઇલ જબરજસ્ત હતી પાના રમવાની સાતમ આઠમમાં. હા, તો ફાઇલ નંબર 2 કે મારા ઘરમાં તો નહીં જ થાય, સત્સંગ થાય છે એટલે રમવા નહીં દેવાય તને. તારે રમવું હોય તો બહાર જા, તને હું ના નથી પાડતો. પછી 2 દિવસ કાચા કહેવાય. એક ઠોકીને બેહાડી દેવી હતી ને. હા, ઢીલા ઢસ. પણ ઘરમાં નહીં રમવા માટે તો સ્ટ્રોંગ હતા એકદમ, કે હું તને નહીં જ કરવા દઉં ઘરમાં. તો પછી બહાર સંધ્યા બી એને પરાણે ખેંચી ગઈ કે ના. લ્યો, આટલા ઢીલા. એને જરા બી ઈચ્છા નથી, પણ સંધ્યાએ કીધું ના બસ ચાલો ચાલો ચાલો, એટલે પરાણે લઈ ગઈ એને. તો હવે ઈ મારે સુધારવાનું છે સંધ્યાનું. તમે સુધારશો કે અમારે સુધારવાનું? કોઈ દાડ ઠોકેલું કે તને એટલે ચગી છે. આટમ આઠમ પાના સુધી પહોંચી ગઈ. નીરુમાં દર વખતે ઘરમાં જ રમતા હતા, ઘરમાં જ સેક્શન થતું હતું, બબે પટ પડ્યા હોય. હવે એ સુધર્યા. એને તો પૂરું એકદમ જ જ્ઞાનમાં જ હતા કે મારે રમવું જ નથી. પણ સંધ્યાની બહુ જ જોરદારની ફાઇલ હતી ને સંધ્યા તો રમી પાછી 4-4 દિવસ સુધી, ને 1 દિવસ નહીં. જીતી કે હારી? સંધ્યા હારી ગઈ, ફાઇલ નંબર 2 જીતી. લે, કેટલા જીતી? 7,000. 7,000. એ જુગારના પૈસાને કર્યું શું? મહાત્માને પ્રસાદી આપી દીધી. એ મહાત્માના પેટમાં જુગારના પૈસા ગયા. કઈ નહીં, મહાત્માને તો બધું પચી જાય. કારણ કે નિરાહારી રહ્યા ને. આ જોરદાર પ્રતિક્રમણ કરજે. ફરી સાતમ આઠમ તો શું ગમે એ આવે ને તોય નહીં. તમે જરા કડક રહેજો, જરા ઊંચું નીચું થાય તો. અરે પાનારામાં જુગાર રમવા જાય ક્યાં નિર્માય છૂટ આપી જ કહેવાનું, ઠોકી દઈશ કહેવાનું. પ્રતિક્રમણ કરજે. આ ચીકણું ફાઇલ કર્યું છે તેનું. આ તો મોક્ષે જવું છે. જુગાર રમતા રમતા કે મોક્ષે જવાતું છે? આ પાછલી આદત ને તે જોર કરી ગઈ. સારું કહી દીધું અમને જાહેરમાં, તે ખુલ્લું થઈ ગયું.
તમે કહી દીધું, સારું કર્યું, મહાત્માને પેટમાં ગયું. બધા કાલે હરડે લઈ લેજો. અને આ બધી પાયલો, આ બધી વળગણો છે, બધી શું વળગણો. અત્યારે ઘડી પાના રમતી વખતે કે આત્મામાં રહેવાય, શુદ્ધાત્મામાં રહેવાય. હાર જીત અંચી કરી નાખે. હા, અંચી નહીં કરતી તારા. અમે નાના હતા ત્યાં રમતા હતા, પણ આવું આવું નહીં, સાતમ આઠમ નહીં. ના, અમે પૈસા નાના હતા ત્યારે, આવડા આવે ત્યારે પૈસાથી નહીં, અમે લખોટીઓથી રમીએ. પૈસા નહીં, એ તો એવું સમજતા હતા કે પૈસાથી રમીએ તો લક્ષ્મી રૂઠે એમ કે. હા, લક્ષ્મીજી રમવાની વસ્તુ નથી. આપણે બહેનોને કંઈ બહેનોને રમવા મેદાનમાં મૂકીએ. એ લક્ષ્મીજી ભગવાન નારાયણની પત્ની લક્ષ્મી કહેવાય. એને ના રમાય. ભગવાન રૂઠે પછી આપણા ઘરમાં રહે નહીં, ખાલી થાય. એ લક્ષ્મીજી પછી ચીડાય કે છે મારી આબરૂ લે છે. એટલે આ બધું આ આપણા હાથમાં ના હોય. શું આ તો કંઈથી પેસી ગયું. કૃષ્ણ ભગવાનના જન્મના દિવસે લોકો ભક્તિ કરે તો આ લોકો પાના રમે. કઈ જાતનો ધર્મ? આ બહારના લોકો સાંભળે તો કે છે આ ગાંડા છે શું? આ હિન્દુસ્તાનના લોકો તે દિવસે ભક્તિ કરવાની હોય, આ સત્સંગ કરવાનો હોય, આખી રાત ભક્તિમાં જાગવાનું હોય, એને બદલે આ લોકો પાનામાં જાગે. તે પાછા 4 દાડા. અને જૈનો પાછા આ તો આ સંધ્યાએ ખુલ્લું કર્યું. બાકી કેટલાક પાનારામાં ગયા હતા. આંગળી ઊંચી કરો જો સાતમ આઠમનો ભાઈઓમાંથી ને બહેનોમાંથી જો આ એક નીકળી. બીજું કોણ? ભાઈઓ તો બધા કૃષ્ણ કનૈયા કુંવર જેવા છે જાણે. એ કે પાનારામાં નહીં ગયું. ઓ મહાત્મા થઈ ગયા કહેવું પડે. 2 જ નીકળ્યા તે પાછા બહેરા. તું ગઈ હતી ઈલી? તું હે પાનારામાં ગઈ હતી? પહેલા જ્ઞાન પછી નહીં ને? પહેલા તો હવે જવા દે ને, ગાડું જતું બધું ખાતું. તમે પાનારામાં ગયા હતા? બંધ કરી દીધું, સારું થયું. પણ તમે રમવા નતા બેસતા ને? તમે બેસતા તમે પાના રમતા આવડે? 3 પત્તી કેવું પડે. આ તો બધા છુપા રુસ્તમ. રતનબેન તમે તો મોટો બોમ્બ ફોડ્યો પાના રમીને, પોખરણ જેવો. આ બધાને પ્રતિક્રમણ કરજો. ક્યારે પણ આપણા મનમાં ના રહે, ચોખ્ખું થઈ જાય. આ તો કચરો બધો ક્યાંનો ક્યાં ઘસેડીને લઈ જાય. શું નીરુમાં એના કયા પ્રતિક્રમણ કરવાના? કોણ કે છે? કેમ તમે કર્યા? નહીં, પહેલા બહુ હતી, આવી ટેવ હતી. પહેલા ટેવ હતી? હાજી. હા, તે પછી દાદા ભગવાન પાસે માફી માંગો કે આ બધી કુટેવો કરી, જુગાર રમ્યા, અમારે તો મોક્ષે જવું છે. ફરી ક્યારે એનું પરમાણુ મહી હવે જોઈએ નહીં કે ફરી અમને કંઈક ઊભું થાય ને ખેંચી જાય. એટલે બધા એ પરમાણુ, જુગારના પરમાણુ ખાલી થઈ જાઓ. અમારે જોઈએ નહીં તમે હવે. શું બરોબર. દાદા પાસે શક્તિ માગો, એ બધું પૂરું થઈ જાય. શું હવે આજે આપણે ચીકણી ફાઇલોના પ્રતિક્રમણ, અરે મનથી, આ તો એક મનનો દાખલો થયો. પછી આ રમ્યા એ તો વર્તનનો થયો. શું કોઈને દુઃખ થાય એવું આપણે મોડું ચડાવીને ફરતા હોય, આ થાય તે તો મન વર્તનથી દુઃખ અતિક્રમણ થયું કહેવાય. કશા એવું ગાળા થઈ જાય, સામાન્ય દુઃખ થાય એવું થાય, એ બધું વર્તનથી કહેવાય અતિક્રમણ. અને વાણીથી અતિક્રમણ એટલે એવું બોલે કે સામાન્ય ઘા વાગે, દુઃખ થાય. શું જરાક પણ સામાન્ય દુઃખ થાય એટલે આપણે અતિક્રમણ થઈ ગયું કહેવાય. શું વાણીથી. એટલે એને બધાને આપણે વાણીના દુઃખ થયા હોય એના બધા પ્રતિક્રમણ કરવાના. મનથી, વાણીથી કે વર્તનથી. આપણાથી કોઈને દુઃખ થાય, કશાય થાય
તો એ બધું અતિક્રમણમાં જાય છે. એ બધાનું પ્રતિક્રમણ કરવાનું. શું જેને દુઃખ પહોંચ્યું એના અંદર બેઠેલા શુદ્ધાત્મા નમસ્કાર કરી માફી માગો, પશ્ચાતાપ કરો, ખોટું થયું ફરી આવું નહીં કર્યું નક્કી કરવાનું. સમજાય ને? એટલે આપણે સામાયિકમાં હવે આપણે ખાસ આજની સામાયિકમાં આપણે ચીકણી ફાઇલો માટે કરીએ છીએ. શું ચીકણી ફાઇલો જે આપણી 2-4 હોય એક એક લઈને એક કરતાં કરતાં જ નાકે દમ આવશે. કોઈને હસબન્ડની ચીકણી ફાઇલ હોય તો કોઈને છોકરાની હોય તો કોઈને સાસુની હોય, કોઈને વહુની હોય, કોઈને સસરાની હોય, કોઈને જેઠાણીની હોય, કોઈને દેરાણીની હોય, નણંદની હોય, કોઈને બોસની હોય, શેઠની હોય, કોઈ નોકરની હોય. બધી જાત જાતની છે. શું બધી ફાઇલો આપણે જેની જોડે ચીકણું થઈ ગયું હોય, રાગદ્વેષ બહુ થતા હોય. શરૂઆત કોઈ પણ દ્વેષની શરૂઆત રાગથી થાય છે. પહેલાં બહુ સારા લાગે, બહુ સારા લાગે. શું એટલે એના ઉપર આવરણ આવી જાય રાગનું. પછી એ જ બહુ સારા સારા કર્યા એટલે પછી એ કંઈ વાડું થોડુંક થાય નથી તો આપણે પછી એટલું જ રિએક્શન આવે, દ્વેષ થાય. પછી સમજાય છે ને? જ્યાં નિયમ કેવો છે, શરૂઆત રાગ થાય, રાગથી થાય. આપણા નજીકના હોય એની જોડે આપણને રાગ થાય. પછી જ્યાં જ્યાં રાગ હોય ત્યાં અપેક્ષા ઊભી થાય. જેની ઉપર રાગ હોય એના માટે અપેક્ષા આપણે ઊભી થાય. કારણ કે આપણને એના માટે ખૂબ લાગણીઓ ઊભી થાય, ફિલિંગ્સ. આપણે એમ જ થાય કે હું એને માટે સારું કરું, એને ખુશ કરું, એને આનંદ થાય એવું કરું, રાજી થાય એવું કરું. એવું એને અંદર રહ્યા જ કરે. પછી ત્યાં ક્યાંક એના અપેક્ષાથી વિરુદ્ધ થઈ જાય. એનાથી એની ઈચ્છા હોય કે ના હોય થઈ જાય તો પેલું રાગથી અટેચ થયેલો ને એનું રિએક્શન આવે. અપેક્ષા ના પૂરી થાય એટલે એને મહી ઠેસ વાગે, એનું રિએક્શન આવે. રિએક્શનમાં દ્વેષ થાય. જો મને એના માટે આટલું બધું છે પણ એને છે પડી મારી, એ મારી કેર નથી કરતો, મને આમ નથી, મને તેમ નથી, મને એના માટે કેટલું બધું છે, મેં એનું કેટલું કેટલું કર્યું, એ બધું મહી પાછી ગુંબળાયા કરે. છોકરા કહ્યું ના સાંભળે તો મહી બધું યાદ આવે. કેવા મેં એમને રાખ્યા ને કેવા 9 મહિના રાખ્યા ને પછી ઉછેર્યા ને માંદા થયા ને રાતો ને રાતો જાગ્યા, ભણવાના પૈસા નહોતા તોય કેવું પેટે પાટા બાંધીને ભણાયા. હવે કે છે હામાં થાય છે. પહેલાં મારો પડ્યો બોલ ઝીલતા હતા, હવે ગુરુનું કયું માને છે કે પછી દ્વેષ થાય. પછી ભોગવટો એમ વધતો જાય છે. ત્યાં વ્યવસ્થિત છે એ બધું જ્ઞાન ઉડી જાય, હાજર ના રહેશે, ભોગવટો આપીને જાય. એટલે જેટલો રાગ એટલું, જેટલું એટેચમેન્ટ એટલું જ રિએક્શન દ્વેષમાં આવશે. શું એટલે આપણે જ્યાં દ્વેષ થતો હોય જે ફાઇલ જોડે તો આપણને એમ થાય કે આની જોડે દ્વેષ થાય છે, ખોટું છે, આપણે નથી કરવું, બંધ રાખવું છે. કોઈ દિવસ આપણે એની જોડે દ્વેષ અભાવ આપણને ના જ થવો જોઈએ, ના જ થવો જોઈએ એવું અંદર આપણે ગમે એટલું હેન્ડલ માર કરીએ તોય પેલું થયા વગર રહેવાનું નથી. કારણ કે મૂળ હજુ રહેલું છે, મૂળમાં રાગ છે. મૂળમાં જ પહેલાં શરૂઆતમાં જ્યાં રાગ થયો તો એમાંથી આ દ્વેષ આવ્યો છે પરિણામ. શું એટલે જ્યાં જ્યાં દ્વેષ ઊભો થાય છે એનું પાછું એનાલિસિસ કરતા જઈએ ને તો ખબર પડશે કે આ ક્યાંક પહેલાં રાગ થયેલો હતો આપણને. એનું બધું સારું સારું જ દેખાતું હતું, પછી એમાંથી દ્વેષ થયો આ રિએક્શનમાં. એટલે આ બધી ચીકણી ફાઇલો હોય એની જોડે આ બધું જોવાનું છે. આપણે મૂળ સુધી જવાનું છે, કેના આધારે આ દ્વેષ થાય છે. શું પછી રાગનું જોવાનું કે રાગે શેના આધારે થાય છે. કંઈક એવી બિલીફ પડેલી હોય છે એના આધારે રાગ થાય છે. આપણી નજીકની ફાઇલો હોય ત્યાં આપણને છેવટે આપણે એના ડિપેન્ડન્ટ થઈ જઈએ છીએ. ડિપેન્ડન્સી આપણી હોય છે એટલે આપણે એનાથી અટેચ થયેલા હોય છે. શું ડિપેન્ડન્ટ હોઈએ. શું હૂંફ કરતા હોઈએ. એ આપણા માટે કંઈક કરે એટલે આપણે એના ડિપેન્ડન્ટ થઈ જઈએ. શું શરૂઆતમાં જ્યારે રાગનો માલ હોય ત્યારે બધું સારું સીધે સીધું ચાલતું હોય
પછી આપણે એના ડિપેન્ડન્ટ થઈ જઈશું. ડિપેન્ડન્ટ થઈ જઈએ એટલે પછી આપણને એના વગર એને એ જોઈએ જ, એના વગર ચાલે નહીં, ના હોય તો ના ગમે. પછી એ આપણને આપણી ડિપેન્ડન્સી એ કોઈ વાર પુરવાર ના કરી શકે તો આપણને એટલું જ ઠેસ વાગે. શું એટલે આ બધા રિએક્શન્સ શેના આધારે આવે છે એનું આપણે અંદર એનાલિસિસ કરવાનું. એનાલિસિસ એટલે શું, જોવાનું છે કે આ શેના આધારે મેં આ બધું, આધાર શું છે કે જેના આધારે આ બધું ખડું રહેલું છે. શું સાસુ વહુ જોડે થતું હોય, સાસુને કકળાટ, પછી કરતાં કરતાં દીકરા જોડે થઈ જાય દ્વેષ. વહુ જોડે દ્વેષ થતાં થતાં દીકરાઓ સુધી જતું રહે. કેમ તો કે દીકરાને રાગ એની વાઈફ ઉપર છે, તો માને દીકરા ઉપર રાગ છે. તે પેલીને પર રાગ વધારે જાય એટલે આને જેલસી થાય, હર્ટ થાય અને રિએક્શન આવે અને દ્વેષ થાય. બધા સંસારી રાગમાં આવું જ બધું ક્યાંક ને ક્યાંક ગૂંચવાડા થયેલા હોય છે. શું એ આપણને જેમ ખુલતા જાય, આપણી દ્રષ્ટિમાં આવતા જાય, એમ આ બધી ગેડો ઉકલશે ને આપણે એનાથી મુક્ત થઈશું. શું આ સમજાય છે ને બધાને? આને જોવાનું છે આપણે. શું સામાયિકમાં બધું જોવાનું છે. જેમ દેખાશે એમાં બધું ખુલતું જશે. શું પછી એનું જોર આપણા ઉપર નહીં રહે. શું આ જોર રહેવાનું કારણ આ બધું જો જાળા અંદર આ બધું કામ કરી જ રહ્યું છે. શું આપણી દ્રષ્ટિમાં આવે તો એ બધું પૂરું થાય. એટલે આપણે આ સામાયિકમાં આ બધા દોષોને જોઈએ છે. સ્થૂળ લેવલે દેખાય, પછી પ્રસંગો દેખાય સ્થૂળ લેવલે છે, પછી સૂક્ષ્મ લેવલે દેખાય. એની પાછળ કારણ શું હતું, કેટલા બધા કારણો હતા. એટલે એથી સૂક્ષ્મમાં સૂક્ષ્મ જાય ત્યારે એનો રૂટ કોઝ, મૂળ કારણ જડી આવે. એ મૂળ કારણ દેખાય, એ જડી આવે પછી કાયમનું પછી પૂરું થઈ જાય, બંધ થઈ જાય. એટલે આ જો કરવાથી દેખાશે એક દિવસ પેલું મૂળ જાય છે ને. નીરુમાં ક્યાં છે? એક્ઝેક્ટ પ્રસંગ યાદ ના આવે પણ એમ ખ્યાલ આવે કે ભાઈ આની સાથે ક્રોધ થયેલો, ઝઘડા થયેલા, ડિસ્ટર્બન્સ થયેલું, તો ખાલી એવી રીતે ક્રોધના એ પ્રમાણે પ્રતિક્રમણ એની સાથે થયા હતા તો એ પ્રમાણે એટલે એક્ઝેક્ટ જો પ્રસંગ આવશે ને તે તો દેખાશે ને, તો જોડે જોડે તે વખતે અંદર શું હતું એ બધું દેખાશે. એટલે બધાના ને 2-4 દેખાય તો બહુ થઈ ગયું. એમાંથી પછી એકમાંથી જ ઊંડા ઉતરો તો ઘણું બધું ખુલ્લું થશે. મેં પ્રસંગ એક આધાર છે. એ પ્રસંગે મય બધું શું ઊભું થયેલું એ અંદરનું જોવા માટે બહારનું એક નિમિત્ત મળે છે આપણને. નહીં તો પછી આ તો કરીએ જ છીએ આપણે. ક્રોધ થયેલા જેને બાધે બારે કરીએ આપણે, આછું ખ્યાલ હોય એટલે એ પ્રમાણે તો કરતા જઈએ. પણ એ ઉપલબ્ધ થશે કે ક્રોધના જ થશે, પણ ક્રોધનું શું કારણ હતું તે ઘડી અંદર એ નહીં જડે. પછી પ્રસંગ હશે ને તો તેમને આખું ખુલ્લું દેખાશે, ઘણું બધું ખુલ્લું થશે. કેમ, તારે કંઈ પૂછવું છે? દીપકભાઈ હમણાં કીધું સત્સંગમાં કે મૂળમાં દ્વેષ છે, રાગ નથી. મૂળમાં દ્વેષમાંથી બધું ઊભું થાય છે. બધું કે આત્મા પર દ્વેષ આવ્યો આપણને એટલે હું સંજય થયો, એટલે એના લીધે બધી પરંપરા સ્ટાર્ટ થાય છે. તમે કીધું મૂળમાં આત્મા ઉપર દ્વેષ આવ્યો. હા, એટલે હું સંજય છું એવું રહ્યું આપણે, એટલે આત્મા પર દ્વેષ આવ્યો કહેવાય. એનાથી બધી પરંપરા સ્ટાર્ટ થઈ. એટલે ઘાટકોપરમાં રાગ દ્વેષ હતું ને ત્યારે એનાથી વિમુખ થયા કહેવાય. શું વિમુખ? દ્વેષ તો ના કહેવાય ને કાંઈ. દ્વેષ એટલે આમ અપેક્ષિત ભાષામાં દ્વેષ કયો. આત્મા ઉપર રાગ કરવાને બદલે આપણે અન્ય ઉપર રાગ કર્યો, એટલે અન્ય ઉપર રાગ થયો એટલે આત્મા ઉપર દ્વેષ, કારણ કે જુગલ જોડી છે, એટલે પછી દ્વંદ્વ છે. એટલે એ અપેક્ષા એ શું આમ એવો દ્વેષ હતો ને આત્માની ખબર જ નહીં શું દ્વેષ કરવા. પણ આ અપેક્ષા આવી રીતના અહીં રાગ થયો તો પછી બીજી બાજુએ તમારો દ્વેષ થયો કહેવાય. એમ એ રીતે કહેવાય છે. શું પણ આ બધા મૂળમાં રાગ હોય છે. આમ હા, રાગ મૂળમાં રાગ હોય છે.
શરૂઆત રાગથી થાય છે. એટલે કે છે ને વિતરાગ થાવ કે છે. એટલું વિતરાગ વિતદ્વેષ પણ થવાનું તો છે જ ને, પણ એ વિતરાગ થયો એટલે વિતદ્વેષ આવી ગયું એમાં ઇન્ક્લુડેડ છે. બરાબર. આપણો આ જ્ઞાન મળે એટલે વિતદ્વેષ તો થઈ જ જાય છે. દ્વેષ નથી રહેતો કોઈની માટે, અંદરથી નથી રહેતો. બહાર ઉપલક ઉપલક થાય જરા ભરેલા માલના આધારે, પણ અંદર નથી હોતું. કોઈને બગાડ નાખવું, નુકસાન કરી નાખવું, ખરાબ કરી નાખવું એવું અંદર ના રહે. તો રિએક્શનરી થોડું થઈ જાય પણ અંદર એવું ના રહે, એવું દ્વેષ ભાવ નથી રહેતો. એટલે માટે કહ્યું ને કે આ ક્રમ જ્ઞાનની મોટા મોટી ગિફ્ટ જ્ઞાન મળ્યા પછી આજ્ઞામાં ચાલ ફોલો થતા જાય છે તેમ વિત દ્વેષ થઈ જ જાય છે. એમાં એ દ્વેષ ડિસ્ચાર્જ છે કે ચાર્જ છે, અને ડેમાર્કેશન લાઈન શું? જ્ઞાન મળ્યા પછી બધું ડિસ્ચાર્જ છે. ડિસ્ચાર્જ. રાગે ડિસ્ચાર્જ છે. શું આ જે દેખાય છે એ બધો રાગ ડિસ્ચાર્જ છે. મૂળ રાગ જે રૂટ વાળો જે મૂળ એ કાઢી નાખ્યા. પોતાની જે આત્માને બદલે બીજી જગ્યાએ આવ્યો તો એ ઉડે છે, અને આત્મા હું જે આત્મા છું, શુદ્ધ આત્મા છું, એ બેસી ફિટ થઈ જાય છે. તો પછી બીજો રહ્યો ડિસ્ચાર્જ રાગ અને દ્વેષ. નીરુમાં અહીંયા આપણે સમજો કે હમણાં દ્વેષ હોય કોઈ વ્યક્તિ ઉપર, એટલે થોડાક વખતથી કોઈ પ્રસંગ બન્યો હોય ને દ્વેષ હોય, પણ એના પહેલાં આપણે એ વ્યક્તિને ઓળખતા પણ ન હોઈએ, એટલે ત્યારે રાગ હોવાનો તો કોઈ સવાલ જ નથી હોતો. તો આ જન્મનો દ્વેષ એ ગયા જન્મના રાગનું ફળ છે. ગયા જન્મથી જ આ બધું ચાલતું આવ્યું છે. રાગ દ્વેષ તો લઈને આવેલા હોય છે. શું એટલે આ પ્રસંગનું તો મૂળ આપણને હમણાં આપણે સામાયિકમાં જોઈએ તો દ્વેષ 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 જ દેખાય. ગયા જન્મનું તો કંઈ ખબર જ ન હોય, એટલે મૂળ તો એટલે આપણને પછી ખબર જ નથી પડતી. આપણે એઝ્યુમ કરવું પડે કે આ છે તો પાંદડા આયા, એના ઉપરથી આપણને ખબર પડે કે મય શેનું બી હશે. પાંદડા ઉપરથી ખબર પડે શેનું છે બી. એવી રીતના દ્વેષ દેખાયું તો એનું ક્યાંક રાગ હોય જ. દેખાય નહીં પણ આપણે સમજી લેવાનું હોય છે. આ રાગ અને દ્વેષ હોય જ એકબીજાને જોતા તે સંકળાયેલા જ હોય છે. શું દ્વંદ્વ કહેવાય, ડુઆલિટી. સચ્ચિદાનંદ, થોડા પ્રશ્નો છે. ગઈકાલે જ જ્ઞાન લીધું છે, પણ પહેલાં હું જસ્ટ આની વાત કરું કે હવે આજે જ જ્યારે હું મનમાં જ બોલતી રહેતી હતી કે ભાઈ હું શુદ્ધ આત્મા છું અને એક બે જણા સાથે મિચ્છામી દીકરમ કર્યો, આમ એકદમ રડવાનું મન થઈ જાય કે જાણે કે બહુ દુઃખ થતું હોય. તો એનાથી પાછા કર્મ બંધાય? ના, છૂટાય. અચ્છા, બીજા થોડા પ્રશ્ન છે, પૂછી લો બધા સાથે. હા, પૂછી લો. અચ્છા, એક તો આપણે જ્યારે આત્મા અશુદ્ધ તો નથી જ ને, તો આપણે એમ શું કામ બોલીએ છીએ કે હું શુદ્ધ આત્મા છું? આત્મા છું એ તો વાત હકીકત છે. પછી એને શુદ્ધ એ વિશેષણ લગાડ્યું છે. કેમ તો કે એ એવી પ્રતીતિ બેસતી નથી કે હું શુદ્ધ જ છું એમ. શું એ દ્રઢ કરવા માટે આ વિશેષણ મૂકી, ફોર્સ મૂકવા માટે કે શુદ્ધ જ છે. શું ને તો પોતાને હું તો પાપી છું, હું તો બહુ ખરાબ છું, કાં તો હું બહુ સારો છું, હું બહુ સારું કરું છું, કે હું આમ કરું છું, એનાથી આવા જે ભાવો રહે છે અંદર, એનાથી છે શુદ્ધ છતાંય માન્યતામાં અશુદ્ધ જ થઈ ગયા છે. એટલે એને સામે હેમર કરવા માટે શુદ્ધ આત્મા છું એવું કહેવાનું છે. આપણે જે બધા જોરથી બોલતા હતા અને જે ભાવના હતી, મારાથી એમ જોરથી એમ બોલાતું જ નહોતું, એટલે મને લાગ્યું કે સંયમ ભાવમાં નહોતું કે હું શુદ્ધ આત્મા, જે એકદમ આપણે શું કહીએ કે એકદમ જોશથી કરવાનું હતું, એ મારાથી તો નહોતું બોલાવતું. તો એનો કંઈ અર્થ હશે તો એ સમજવો તો. અને બીજું કે આપણે વિપશ્યના કે ઘણા બધા જે જુદી જે રસ્તા દેખાડ્યા છે જોવાના, સાક્ષી ભાવના, તો એમાં મૌન બહુ જ અગત્યનું ભાગ ભોગે છે. તો અહીંયા આપણે મૌનના બદલે જોરથી બોલવાનો એનો શું હેતુ છે? આપણે જ આ જ્ઞાન વિધિ છે. શું
આ જ્ઞાન વિધિ એટલે દેહ અને આત્મા જુદા પાડવાનો આ પ્રયોગ છે. પેલા કે આ દેહ આત્માને જુદા પાડવાની વાત જ નથી, એમાં તો આત્માની વાત નથી. શું સાક્ષી ભાવ એટલે આત્મા નથી, અહંકાર છે. અહંકારને ઊભો કરવો પડે છે. એટલે જોવા માટે તો મૌન. આપણે અહીંયા સામાયિક કરી છે ત્યારે કંઈ બોલવાનું હોતું નથી, ત્યારે મૌન થઈને અંદર જોવાનું, ઇન્ટ્રોસ્પેક્શન, ત્યારે મૌન હોય. પણ આ તો જ્ઞાનવિધિ સ્પેશિયલ સેરેમની છે. શું આની સાથે બીજા કોઈની જોડે કમ્પેર થાય એવું નથી. આમાં એટલે બોલે ત્યારે જ આમાં છૂટવું પડે છે, પાપો ભસ્મીભૂત થાય છે, એકાગ્ર થાય છે મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધા. શું અને સ્થિર થાય છે. શું આ સ્થિર જલ્દી થયા નથી. આત્મામાં સ્થિર કરવા માટેનો આ મોટો પ્રયોગ છે. શું સમજાય છે ને? આ જોરથી બોલો એટલું બધું આ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું સ્થિર થઈ જાય. શું અને આ મહી કોન્સન્ટ્રેશન બહુ પાવરફુલ રહે. આ પ્રયોગ છે. તને અનુભવ થયો ને? પણ હું શુદ્ધાત્મા છું ખ્યાલ બેઠું ને? બેઠો, પણ હજી પૂરો અનુભવ નથી થયો. પૂરો અનુભવ એટલે તો પૂર્ણ થઈ ગયું. એ પૂર્ણ થતાં હવે ટાઈમ લાગશે. અમાસ ગઈને બીજ થઈ, બીજમાંથી પૂનમ કરવાનું બાકી. 5 આજ્ઞા સમજાઈ ને, એ જે એનો ફોલો થવા માંડ્યું ને, એનાથી અંદર હલકું લાગે, આનંદ લાગે છે ને. કે આ દોષ દેખાય પોતાના, પહેલાં આપણે પોતાનો દોષ ના દેખાય. એ દોષ દેખાય કે આપણે ખોટું કરીએ છીએ એવું એવું જેટલું દેખાશે એમ પછી હળવા થવાશે. સ્પેશિયલી મારે 2 છોકરાઓ છે. હવે એમાં મારી દીકરી છે, એ જેટલું કહે તો માનતી નથી. હવે સાક્ષી ભાવ એટલે તે વખતે મને એમ લાગે, પણ તો એમ ગુસ્સે થઈ જવાય. એટલે એ કઈ રીતે? સાક્ષી ભાવ અને જ્ઞાતા દ્રષ્ટા ભાવ બે જુદો છે. સાક્ષી ભાવ એ અહંકારનો છે. અહંકાર જ્યાં સુધી આત્માનો અનુભવ ન થયો ત્યાં સુધી આત્માનો તો ભાવ ઊભો થયો જ નથી. પછી રહ્યું શું? તો આ સાક્ષી તરીકે કોને મૂકે છે? તો કે આત્માને, અરે અહંકારને. એટલે અહંકારને સાક્ષી તરીકે મૂકવામાં આવે છે. સમજાય છે ને? અને અહીંયા જ્ઞાન મળ્યા પછી બે છૂટું છે. હું શુદ્ધાત્મા છું એમ અંદરથી જાગૃતિમાં આવે છે. એની મેળે નોન સ્ટોપ અંદરથી અવેરનેસ ચાલુ થાય છે. હું શુદ્ધ આત્મા છું, હું શુદ્ધ આત્મા છું. એટલે પછી જે આપણે જુદું જોઈએ છીએ, આપણે પોતાની ફાઇલ નંબર 1 ને, એ સીધું ડિરેક્ટ આત્મભાવે જોઈએ છે, જ્ઞાતા દ્રષ્ટા ભાવે. શું અહીંયા સાક્ષીની જરૂરત જ નથી. સીધો ડાયરેક્ટ આત્મા જોનારો થઈ જાય છે. ડિસાઈડ થાય છે કે આ શું છે આત્મા. અને આ એ સિવાયનું મન વચન કે આ બધું જુદું છે. સેપરેશનની લાઈન પડે છે. પેલામાં એવું તો કશું હોતું જ નથી ને. અને એક છેલ્લો પ્રશ્ન છે કે આપણે જ્યારે આપણા દેહને પાટિયું માનીએ તો એ આપણે દેહને બહુ નીચલા સ્તરે નથી માનતા, કેમ કે આજે દેહ છે તો હું અહીંયા હાજર થઈ શકું છું, કે બોડી ઇઝ અ વેહિકલ અને બોડી દ્વારા આપણે ઘણું બધું કરી શકતા ના, એ બેન તારી સમજણ જરાક ઊંધી થઈ છે. પાટિયું તો છે, દેહને પાટિયું નથી કહેતા. નામ શું? નામ તારું બેન? રીમા. તો રીમા એ પાટિયું કહેવાય. નામ ને પાટિયું કહેવાય. શું? અને તમે આ નામના માલિક છો. ઓનર ઓફ ધ નેમ એન્ડ ધ નેમ બે વસ્તુ જુદી ના હોય. એ અર્થમાં કહેવામાં આવે છે. નીચા બીજા પડવાની વાત નથી. આ તો રોંગ માન્યા છે. હું જ રીમા છું, હું જ રીમા છું માનતા હતા ને, એ વસ્તુ ખોટી છે. રીમા હું રીમા નથી, પણ રીમા નામ છે. આ ડિમાર્કેશન એટલે રીમા નામ એટલે શું? પાટિયું ઓળખવા માટે આપેલું લેબલ. એનું મહત્વ નથી. શું? નામ તો કાલે જ બદલી નાખે ને, પરણ્યા પછી બદલી નાખે છે ને. એ મહત્વ નથી. જો મહત્વનું હતું તો કોઈ બદલી જ ના શકે. એટલે એને આ જુદું પાડવા માટે કહે છે કે ભાઈ આ પાટિયું છે, હું નથી, આ પાટિયું છે. અથવા લેબલ કહો, નેમ કહો, જે કહો, ઓળખવા માટેનું આ. નિરૂમા, આ સ્ત્રીઓને પુરુષો કરતા સ્ત્રીઓને પોતાના છોકરાઓ તરફ કેમ વધારે પડતું હોય છે? મોહ છે એટલે. પણ પોતાની ફાઇલ નંબર 1 કરતા પણ? હા, ના, પોતાની ફાઇલ નંબર 1 કરતા ના વધારો હોય. એ તો વાત જ કહે જવા દેજો. એ જ્યારે વખત આવે ત્યારે ખબર પડે.
એ જ્યારે બૈરી એની વહુ આવે ને ત્યારે જુઓ ફાઇલ નંબર 1 કે ફાઇલ નંબર 2 કે 3 4. આ તો બધી વાતો છે, આ મોહ છે, ખાલી દેખાડો જ. હા, ખરેખર હકીકતનો નથી મોહ. પોતાની જાતની વાત આવે ત્યારે છોકરા બોકરા ધણી હું બાજુએ, પહેલું પોતાનું. શું નીરુમાં જય સચિદાનંદ. આપણે જે કેવું ને રાગ જે છે એ બિલીફને કારણે ઊભો થાય છે, તો બિલીફ એટલે કે આ બધી રોંગ બિલીફ હોય છે ને, આ રોંગ હોય છે. હા, એને લીધે છે રાઈટ આખું. બિલીફ તો એક જ છે, હું શુદ્ધ હું શુદ્ધાત્મા છું, બાકીની બધી રોંગ બધી બિલીફ. રોંગ. જ્ઞાતા દ્રષ્ટા એટલે આત્મા નહીં? હા, એને જ વાત છે ને. તો સાક્ષી કોણ છે પછી બીજું? સાક્ષીની વાત આપણે નથી કરી, એની હમણાં વાત થઈ ને, એ વાત બેને કરી. અમે જ્ઞાતા દ્રષ્ટાની વાત કરી. આપણે ગાતે જ્ઞાતા દ્રષ્ટાની કહીએ છીએ. હા, આપણે અહીંયા પણ એ જે- જ્ઞાતા દ્રષ્ટા છે, પણ એ સાક્ષી સાક્ષી જે ઊભું કરે છે આ શું છે? એ અહંકાર છે. અહંકાર છે. એક પ્રકારનો અહંકારને સાક્ષી તરીકે કેળવીએ છીએ, ડેવલપ કરીએ છીએ. આત્માનો અનુભવ ન થયો ત્યાં સુધી સાક્ષી થનારો કોણ? આત્મા હોય તો અનુભવ થઈ ગયો, પૂરું થઈ ગયું, પછી સાક્ષીની જરૂરત જ નહીં, તો જ્ઞાતા દ્રષ્ટા થઈ ગયો. સમજાય છે ને? પ્રશ્ન છે, મેં સાંભળ્યું છે કે આપણા જન્મદિવસના દિવસે આપણે પરમાત્માની વધારે નજીક હોઈએ છીએ. એ દિવસે આપણી ગ્રહણ શક્તિ તીવ્ર અથવા વધારે હોય છે અને એ દિવસ આપણે આધ્યાત્મિક પ્રગતિમાં બરાબર છે. ઈલા કઈ ઈલા? તું નહીં, આ બીજી ઈલા ના પાડે છે, આમ કરી દે, હું નહીં કે છે. ગભરાઈ ગઈ. આ એવું કે પરમાત્મા નજીક બજી કશું હોતું નથી, કે પરમાત્મા કે આપણો બર્થ આપતા નથી, કશું નથી, શું લેવા દેવા નથી. પણ આ એક દિવસ એવો જ્યારે આવે છે, બર્થડે આવે ત્યારે આપણું અંદરનું અંતસ્કરણ આ બધું એક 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 નવી બિલીફમાં ડેવલપ થયું હોય, તે દિવસ માટે તૈયાર થયું હોય છે કે આજે મારો જન્મદિવસ છે, આટલા વર્ષો પહેલાં આપણે જન્મ્યા. એક જાતની એક માન્ય તે દિવસે જ આપણે આ બધું ઊભું થાય ને, એ પછી આ દિવસે કંઈક આપણે સારું કરીએ, જે આપણે સાર્થક કરીએ, એવું ભાવો સારા આવે. શું જન્મદિવસે જેમ દિવાળીના દિવસે કેવા બધાને સારા જ ભાવ આવે ને, બેસતા વર્ષના દિવસે બધાને ત્યાં સારા ભાવ આવે ને, બધાને જઈને ઘેર જઈને પગે લાગી આવે, મળી આવે. હવે તો નથી જતા, પણ પહેલાં જતા સવારના ઉઠીને. આજે કાલે પેલું મિચ્છામી દુકડમ વાળું આવશે ને, એ સારો દિવસ બધાને, જેને તે દિવસે બધાને મિચ્છામી દુકડમ જે મળે એ જ ચાલુ થાય. એટલે એટલું પાછું આ દિવસની કંઈક એનું પોતાનું આગવું એ હોય મહત્ત્વ. એટલે એ પ્રમાણે આપણો અંતસ્કરણ બધું એના માટે તૈયાર થાય. એવું આ બર્થડેને દિવસે આપણને લાગે કે આ તો આપણો પ્રેશિયસ ડે છે આપણી લાઈફનો. આ દિવસે આપણે જન્મ્યા હતા, બધું યાદ કરીએ. હવે આપણે જન્મ્યા તો જન્મ સાર્થક કરવા શું કરવું? તો તે દિવસે આપણે સારી ભાવનાઓમાં, સારા કાર્યમાં રહીએ. ઘણા લોકો બધા અનાથ આશ્રમમાં જઈને ખવડાવી આવે છે, કે કપડાં આપી આવે છે, બધું સારું કામ દાન કરે છે. અહીંયા બધા મહાત્મા પેલી નહીં, પેલે મહાત્માઓને ખવડાવી દીધું જુગારના પૈસાથી. સારું કર્યું. આપણે બધાને શું લેવા, જુગાર ના હોય કે જે ના હોય, આપણે પેટમાં પડી ગયું પછી ખબર પડી હવે શું. પણ નીરુબેન, આ બધી રોંગ બિલીફ ખરી? કઈ રોંગ બિલીફ? એ બર્થડે છે મારું, કે એમ હવે કંઈક સારું કરવું હોય તો એમ કે આજે સારો દિવસ છે, એ રોંગ બિલીફ જ ને? ના, એટલે એ બિલીફ કોની છે? દીપેનની છે, શુદ્ધાત્માની નથી. એ જુદું રાખીને જ હવે તો આપણે રાખીએ. બર્થડે છે તો હકીકત તો છે આ દિવસે દીપેન, તો દીપેન માટે તો ફેક્ટ છે ને, પણ એ દીપેનની છે, રિલેટિવ વ્યૂ પોઈન્ટથી કરેક્ટ છે. શું એવું રાખવાનું, રિયલમાં નહીં, બે જુદું રાખવાનું. આ દિવસે આધ્યાત્મિક પ્રગતિમાં દિવસ ગાળો સારા તો વધારે સારું. શું એક ચાન્સ મળ્યો આપણને સારા દિવસનો. પછી બીજો જ પ્રશ્ન છે, કલ્પના શક્તિની યાદશક્તિની ક્ષીણતાનું પરિણામ શું આવે? યાદશક્તિ એક જુદી વસ્તુ છે, રાગદ્વેષને આધીન છે. કલ્પના એટલે કલ્પના શક્તિ ક્ષીણ થઈ જાય, એ કલ્પના ચિત્ત શક્તિની છે. શું તે થોડું એબસન્ટ માઇન્ડેડ જેવું થઈ જાય ને. શું
અને યાદ શક્તિ તો કે ભૂલી જાય, એને એટલો બધો ગુનો નથી ગણાતો. શું સમજાય છે ને? આધ્યાત્મિકમાં ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મ થી ભિન્ન એવો આત્મા જ કયો છે. તો તેનો અર્થ સમજાવો. હેમલતા કોણ? હેમલતા હેમલતા ભાવ કર્મ એટલે ચાર્જ થતું કર્મ છે. ચાર્જ કશાયથી ભાવ કર્મ ચાર્જ થાય છે. રોંગ બિલીફ છે હું હેમલતા છું અને આ ક્રોધમાન માયાલોભ જે ઊભા થાય છે એમાં તન્મયાકાર રહે એટલે ભાવ કર્મ ચાર્જ થઈ જાય. પછી ભાવ કર્મનું દ્રવ્ય કર્મમાં રૂપકમાં આવે. પણ દ્રવ્ય કર્મ બધા સૂક્ષ્મ લેવલે છે, આવરણ રૂપે, પરમાણુઓના આવરણ રૂપે છે. એ દ્રવ્ય કર્મમાંથી પછી નો કર્મ આવે છે. શું? દ્રવ્ય કર્મ આખી જિંદગી આવરણ લઈને આવ્યા છે ગયા ભાવથી, તે આખી જિંદગી એના પ્રમાણે લાઈફ પાસ થાય, પસાર થાય. શું? પછી આ જરા શોર્ટમાં કહ્યું છે, આ બહુ મોટો વિષય છે. શું? એટલે ફરી કોઈ વાર શિબિર બિબિર હોય ત્યારે લાભ લેજો. વ્રત તપ કરવાથી ધર્મ થાય કે શુભ ભાવ થયો કહેવાય? શુભ ભાવ થયો કે શુભ કર આ જે ક્રિયા છે એ શુભ ભાવ નથી પણ શુભ ક્રિયા કહેવાય. અને તે ઘડી અંદર કેવો ભાવ રહ્યો તે જુદું, એ ભાવ કહેવાય. શુભ રહ્યું તો પુણ્ય કર્મ બાંધશે, અને તે ઘડી મેં કશાય થતા હોય તો પછી પાપે બંધાય. તમે ગમે એટલું વ્રત તપ કરતા હોય તો બી બહારની ક્રિયા જુદી હોય ને અંદર કશાયો હોય, સારી ક્રિયા થતી હોય અંદર કશાયો હોય તો પાપ બંધાય. પ્રશ્ન છે શુદ્ધ ઉપયોગમાં રહી વ્રત તપ કરીએ તો ધર્મ કહેવાય કે નહીં? શુદ્ધ ઉપયોગમાં રહે એને વ્રત તપ કરવાનું ના હોય. વ્રત એટલે વર્તે એને, અને તપ એટલે એને થાય જ. શું? અદીઠ તપ જે મોક્ષ માટેનું છે. શું? સહજ રીતે થાય. અને બહારનું કંઈ એને એકાદ બે ઉપવાસે થાય થઈ શકે, અને ઉદયમાં હોય થાય. પોતે શુદ્ધ ઉપયોગમાં રહે, કરતાપણામાં ના રહે. શું? પણ એ બહુ સમ્યક તપ હોય. બાહ્ય તપ પણ પ્રોપર હોય. શું? કરતા ભાવથી ના હોય કે પછી એને શાતાની પડી ના હોય, સાતા પૂછવા આવે એની પડી ના હોય, કે વરઘોડાની પડી ના હોય, કે ભેટ સોગાદો કે લાણી તાણીની પડી ના હોય. શું? એને પર્યાય જ ના હોય, ખાલી પોતાના અંદરનું ખપાવવા માટે કરે છે. એ મોક્ષ માટેનું છે. નિર્મા, આપણે સંજોગોની સામે સ્ટ્રોંગ થવું જોઈએ, તો એનાથી કર્મ પેન્ડિંગ નથી રહી જતા? કેના પેન્ડિંગ? એટલે દાખલા તરીકે કોઈ ગાંઠ ફૂટવાની તૈયારીમાં હોય અને આપણે સ્ટ્રોંગ થઈ જાય, આપણને એલર્ટ થઈ જાય અંદરથી કે ભાઈ હવે ગાંઠ ફૂટશે આ ટાઈપની, તો આપણે સ્ટ્રોંગનેસ રાખીએ. અંદર ને અંદર ફૂટીને પૂરી થઈ જાય. એટલે નવેસરથી પાછી ના બંધાતું નથી, બહાર ના આવે ને અંદર જ પૂરું થઈ જાય. એકે એનું ફૂટવાનો ટાઈમ ચૂકાવે નહીં. તમે સ્ટ્રોંગ શુદ્ધાત્મામાં રહ્યા તો પૂરું થઈ જાય. તન્માયાકાર થયા તો ના પૂરું થાય, પેન્ડિંગ રહે. એટલે ગાંઠ ફૂટવાની શરૂઆત થઈ ત્યાંથી પેલું હળવું થાય ત્યાં સુધી સ્ટ્રોંગ પકડી રાખીએ, હા, તો એ અંદર અંદર પૂરું થઈ ગયેલું કહેવાય. પૂરું થઈ જાય. નિરૂમા, અહીંયા દરેક આત્મા પરમાત્મા સ્વરૂપ છે અને એનું સ્થાન જ્ઞાની પુરુષોમાં પણ છે, અમારા જેવા અજ્ઞાની જીવોમાં પણ છે, અને મૂંગા પ્રાણીઓમાં પણ છે. તો આત્મા એવા પ્રાણીઓમાં એવો દેહ કેમ એવા દેહમાં કેમ ધારણ કરે છે કે જેમાં એને દુઃખ થાય? એ તો જેનો હિસાબ આવ્યો હોય છે, ઇવોલ્યુશનની થિયરી પ્રમાણે ઇવોલ્યુટ થતો બધી યોનિમાં પસાર થતા છેવટે મનુષ્યમાં આવે. તો એ આત્મા પરમાત્મા સ્વરૂપનો પણ હિસાબ હોય, એનો એ આત્માનો પણ હિસાબ હોય. એટલે એ તો પરમાત્માને કશું ભોગવટો હોતોય નથી. શું? બહારના ભાગને જ છે. શું? ઇફેક્ટ છે બધી. આ ભોગવટો તો મનુષ્યમાં આવ્યા પછી આ ખ્યાલ આવે, ત્યાં સુધી ભાને નથી. શું? કાલે એક કૂતરું મરી ગયેલું અને એને બે માણસ ટાંગાટોળી કરીને લઈ જતા હતા. તો એકદમ અરેરાટી છૂટી ગઈ. ત્યારે વિચાર આવ્યો કે આવા જીવમાં પણ શુદ્ધ આત્મા છે, તો એને દુઃખ નહીં થતું હોય. ત્યારે આ વિચાર આવ્યો. તો હવે એના માટે શું પ્રતિક્રમણ કેવી રીતના કરવા? આપણે એના શુદ્ધાત્મા જ્યાં હોય ત્યાં આપણે નમસ્કાર પહોંચાડીને આગળ પ્રાર્થના કરો, જ્યાં હોય ત્યાં એને સુખ શાંતિ મળે, પ્રગતિ થાય એની. બીજું શું? આપણને તને ટાંગા ટોળી કરીને લઈ જશે, મૂકને કૂતરાની ક્યાં વાત? એ તો બધા લઈ જવાના છે. એટલે આનું આ જ છે બધે. શું?
આપણે આપણું અંબારો કે આપણે આવું આમાંથી આપણે છૂટા પરમાત્મા થઈને તો એમનું સ્થાન સારા દેહમાં કેમ નથી જતું? કોઈક દરેક ના હોય હિસાબ, હિસાબ પ્રમાણે જ જાય, જેવો હિસાબ હોય એવું જ જાય. એટલે તો આપણે આ મનુષ્યમાં આયા, આવું જ્ઞાન મળ્યું, સત્સંગ મળ્યું, તો આ કશાયમાં મય ચિંતા ક્લેશમાં થાય ને અંદર, તો ભગવાન મહાવીરે કહ્યું છે જો તને મય ચિંતા થશે તો આ એક બે પગમાંથી 4 પગમાં જવું પડશે ટાંગા ટોળી માટે. સમજાય છે? એટલે આ જે થવાનું એ થાવ. દુનિયા એક તરફ ને આપણો આત્મા એક તરફ. જે થવાનું એ થાવ. આપણે અંદરથી ક્લેશિત ના થઈએ, આપણે કંઈ ચિંતા ટેન્શન ના થાય, એવું આ જ્ઞાન છે ને જ્ઞાનનો આશરો લેશો તો એ જ સ્થિતિમાં આવાશે. બાકી નહીં તો આનું આપણે અત્યારે સરસ મનુષ્ય દેહ મળે છે, એમાંથી આ જાનવરમાં જવું પડે. ભગવાન મહાવીરે કહ્યું છે કે જો તમે અંદર આર્ત ધ્યાન કરશો તો તિર્યંચમાં જશો, રૌદ્ર ધ્યાન કરશો તો નરકમાં જશો. અણકની લક્ષ્મી, અણકના વિષયો, અનેક બધું તિર્યંચમાં લઈ જશે. શું એટલે આ ચેતો ચેતો ચેતો. અને આવું કંઈ ભૂલ થઈ ગઈ હોય તો આજે પ્રતિક્રમણ કરીને બધું ચોખ્ખું કરી નાખો. દાદા કહેતા કે ભાઈ તમે અમને હાજર કરીને સાચા દિલથી પશ્ચાતાપ સાથે જેટલા દોષ થયા હોય બધાની માફી માગીને ધોઈ નાખશો તો અમે આ તમને બધાને ધોઈ આપશું. એવું છે સર, દાદા ભગવાનની સાક્ષી કરજો તો બધું ચોખ્ખું થઈ જશે. અને નક્કી ફરી આવું નથી કરવું. બાકી અત્યારે 85% લોકો, દાદા કહેતા હતા 85% મનુષ્યો જાનવર ગતિના કર્મ બાંધી રહ્યા છે. એ 15% પાછા મનુષ્યમાં આવવાના. એમાં આપણો ક્યાંક નંબર લાગે તે આ પૃથ્વી પર તો નહીં, મહાવિદેહ જાય તો કામ થાય. પછી આ ક્યાં અટવાવા જેવું નથી. સાસુએ મને આમ કહ્યું, વરે મને આમ કર્યું, તેમ કર્યું. પાછું બીજી જોડે હસીને વાતો કરે છે. એટલે મય લાગ્યો ડા, આખી રાત આર્ત ધ્યાન ને રૌદ્ર ધ્યાન. શું આવે છે તારો વર એવું કરે છે, સીધો કરી નાખીશ. અહીંયા આવે છે એટલે કહી દેજે મને. પ્રતિક્રમણ એક્ઝેક્ટ કેવી રીતના કરવા, એકાદ એક્ઝામ્પલ આપીને પ્રતિક્રમણ એટલે જરા. ધારો કે તને કોના માટે દ્વેષ થતો હોય, દાખલા તરીકે ફાઇલ નંબર 2 છે, એના માટે દ્વેષ થાય તો કેવી રીતના? એને અંદર બેઠેલા એ શુદ્ધાત્મા છે. જેવા પેલા તો એના કૂતરામાં શુદ્ધાત્મા દેખાય, તારા વર્ણમ જો ને, એ પરમાત્મા જ છે. આપણા જેવા, બધાના જેવા, જ્ઞાનીઓ જેવા પરમાત્મા જો. એટલે તને દ્વેષ નહીં આવે. અને દ્વેષ થયો તેની માફી માંગજે પરમાત્મા પાસે, ભૂલ થઈ ગઈ, ફોરી આવું નહીં કરું. સમજાય છે ને? જેને જેના માટે આવે બધાની મેં પરમાત્મા જુઓ. ભાઈ ભગવાન મહાવીરની મેં બેઠા હતા, મારી મેં બેઠા છે, દાદા ભગવાનની મેં બધા મેં બેઠા છે. એવા જ આની બધાની વરની મૈન, સાસુની મૈન, બધાની મેં પરમાત્મા જ બેઠા છે. શું એવી રીતે રાખીને માફી માગવાની. શું પરમાત્મા પાસે માફી માગવાની. અને શુદ્ધાત્માના માફી માગે. શું નામ તારું? દીપિકા. દીપિકા માગે. શું જુદું રાખીને કરવાનું. આપણે આત્મા બધા શુદ્ધાત્મા છે, પણ એક જ આત્માના જુદા જુદા સ્વરૂપ છે કે બધી જુદી આત્માઓ છે? બધા જુદા જુદા આત્મા છે, ઇન્ડિવિજ્યુઅલ, સેપરેટ છે. એટલે આપણે જેમ સ્વભાવથી એક છે. ગોલ્ડ આમાંય છે, આમાંય છે, આમાંય છે, બધામાં ગોલ્ડ છે. પણ એલિમેન્ટલ ફોર્મમાં ગોલ્ડ બધે સરખું જ છે, પણ કાઉન્ટથી એક નથી. સ્વભાવથી વનનેસ છે, કાઉન્ટિંગમાં વન નથી. સમજાય છે ને? એટલે આપણે જેવી રીતે કહીએ કે સૂર્યની જ બધી જુદી જુદી કિરણો હોય તો ના, એવું નથી. સૂર્યની કિરણો પેલી અંધારા ઓરડામાં ના પહોંચે તો તેનું શું? એવું નથી. આ કિરણો નથી, અંશ નથી, કશું નથી, પૂર્ણ જ છે. દરેક આત્મા એ જ પરમાત્મા છે, ફૂલ છે, સર્વાંશ છે. મહાવીર ભગવાનની અંદર હતો, કૃષ્ણ ભગવાન એવો જ તમારી અંદર છે, ફેર નથી.